કોરોના મહામારી વચ્ચે જેતપુરના આઈએમએના ડોક્ટરોએ 3 દિવસની હડતાલ ઉપર ઉતરીને હોસ્પિટલો બંધ કરી દીધી છે. તેઓની હોસ્પિટલોમાં સુરક્ષા ન હોય અને હુમલા થતા હોય જેને લઈને તેઓની માંગણી ન સંતોષાતા તમામ હોસ્પિટલો બંધ કરી પોતાનો સેવાનો ધર્મ ભૂલીને કોરોના જેવી મહામારીના સમયમાં જેતપુર શહેર અને લોકોને બાનમાં લેવાનો પ્રયત્ન કરેલ હતો. જેતપુરમાં 3 દિવસ પહેલા સંજીવની હોસ્પિટલમાં મનીષ સખરેલિયા નામના વ્યક્તિએ હોબારો મચાવ્યો હતો અને જેને લઈને ડોક્ટરોએ માંગ કરી હતી કે તાત્કાલિક પગલાં લેવામાં આવે, જેના પગલે જેતપુર પોલીસે તાત્કાલિક મનીષ સખરેલિયાની ધરપકડ કરીને પગલાં લીધા હતા. આમ છતાં જેતપુરના આઈએમએના ડોક્ટરોએ આજે વધુ કડક પગલાંની માંગ સાથે જેતપુરની તમામ હોસ્પિટલોને 3 દિવસની હડતાલ અને બંધ કરવાની જાહેરાત સાથે ગત રાત્રિથી તમામ હોસ્પિટલો બંધ કરી દીધી હતી. આઈએમએના સેક્રેટરી દ્વારા મનીષ સખરેલિયા ઉપર કડકમાં કડક પગલાં લેવાની માંગ કરી હતી અને પાસા થાય તેવી માંગ કરી હતી. હોસ્પિટલની હડતાલના પગલે જેતપુરના મેડિકલ સ્ટોરો પણ બંધ પાડવામાં આવ્યો હતો. એક તરફ કોરોનાની મહામારી ચાલી રહી છે અને દેશભરમાં એપિડેમિક એક્ટ લાગુ થઈ ગયો છે અને બીમાર લોકો સારવાર માટે વલખા મારતા હોય છે, ત્યારે જેતપુરના ડોક્ટરો દ્વારા હોસ્પિટલો બંધ કરીને લોકોની સારવાર કરવાની જગ્યાએ લોકોને હેરાન કરી રહ્યા હોય તેવો ઘાટ સર્જાયો છે. હોસ્પિટલના હડતાળના પગલે તાત્કાલિક સારવાર માટે આવનાર દર્દીઓ હેરાન થઈ રહ્યા છે. આમ છતાં ડોક્ટરો દ્વારા માનવતા ભૂલીને હડતાળને વર્ગી રહ્યા છે, જેને લઈને સ્થાનિક લોકો પણ ડોક્ટરોના આવલનને વખોડી કાઢ્યું છે. સમાજમાં ડોક્ટર એટલે ભગવાન સમાન છે. આજ ડોક્ટરો જેતપુરમાં લોકોની સેવા કરવાની જગ્યાએ હડતાલ કરીને લોકો અને સમાજને બાનમાં લેવાની વૃત્તિ કેટલા અંશે વ્યાજબી ગણાય. શું આવા ડોક્ટરો સામે પણ કે ગુનેગારની જેમ પગલાં ભરાય તેવા પણ કાયદા હોય તે જરૂરી છે. સુરેશ ભાલિયા, ZSTV, જેતપુર. છોકરી બેબી ની હેન દવા લેવા હડતાલ ઉપર છે એટલે અમે નહીં દવાખાના ખોલી. આજ હું સવારનો દવાટું રખડું છું. મને 10 વર્ષથી શ્વાસની થોડી થોડી તકલીફ છે. હું કોમ્બી મિક્સ પંપ લઉં છું. મને ભાવનગરથી આપ્યો છે તો અત્યારે બધી મેડિકલ બંધ છે. અત્યારે મને પંપ વગર એક મિનિટ હાલે એમ નથી. તો અત્યારે બધા મેડિકલ બંધ છે. મારે પંપ ગોતવો ક્યાં? મારે પંપ અત્યારે જોઈએ છે. મને ગમે કોઈ મેડિકલમાંથી અપાવી દો તો તમારો આભાર.